नमस्कार विद्यार्थी मित्रों, श्री सत्यप्रकाश विद्यापीठ द्वारा ऑनलाइन एजुकेशन नी अंदर आप सर्वे विद्यार्थी मित्रों हार्दिक स्वागत करवामां आवे छे। तो विद्यार्थी मित्रों, धोरण 11 कॉमर्स विषय अर्थशास्त्र। तो विद्यार्थी मित्रों, हूँ गोहिल चंद्रेश, आप सर्वे विद्यार्थी मित्रों धोरण 11 कॉमर्स नी अंदर हार्दिक स्वागत करूँ छूँ। तो विद्यार्थी मित्रों, अमारी यूट्यूब चैनल ने सब्सक्राइब करो, लाइक करो, शेयर करो और कॉमेंट करो, जे थकी मारा नवा वीडियोस छे तमारा सुधी पहुँची सके और तमे शांतिपूर्वक छे ई अभ्यास करी सको। तो विद्यार्थी मित्रों, हवे आपणुं सेशन चालू करी ते पहला विद्यार्थी मित्रों पार्ट टू नी अंदर खास नवा अभ्यासक्रम मुजब जोई तो आपणे प्रकरण नंबर 5 उत्पादन खर्च अने आवकना ख्यालोनी अंदर पार्ट टूनी अंदर 5.3.6 बराबर विद्यार्थी मित्रों आपणे जोवानुं छे 5.3.6 बराबर। खास विद्यार्थी मित्रों, हजी एक वक्त रिपीट करूँ छूँ, प्रकरण नंबर 5 नवा अभ्यासक्रम मुजब 5.3.6 बराबर। आजे विद्यार्थी मित्रों आपणे भणवानुं छे अने बीजुं छे 5.3.7, आ बन्ने मुद्दा विद्यार्थी मित्रों आजे आपणे अभ्यास करवाना छे, जे सरेराश खर्च अने सीमांत खर्च विशे माहिती विद्यार्थी मित्रों छे आपणने आपशे। तो विद्यार्थी मित्रों, प्रश्न नंबर 2, सरेराश खर्च अने सीमांत खर्चने आकृति द्वारा छे समझावो। बराबर विद्यार्थी मित्रों, जे सरेराश खर्च छे ए 5.3.6 छे अने सीमांत खर्च विद्यार्थी मित्रों ए 5.3.7, आ बे मुद्दा विद्यार्थी मित्रों आजे आपणे नवा अभ्यासक्रम मुजब छे आपणे वातचीत करवानी छे। तो सौ प्रथम विद्यार्थी मित्रों आपणे शुरुआत करता पहला आपणे खास छे ई अर्थथी आपणे जोशुं, बराबर, एनी व्याख्या पहला जोई ले विद्यार्थी मित्रों के सरेराश खर्च शुं छे અને સીમાંત ખર્ચ કોને કહેવાય, બરાબર। તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, પહેલા આપણે સરેરાશ ખર્ચની આપણે વ્યાખ્યા જોઈ લઈ। કુલ ખર્ચને વિદ્યાર્થી મિત્રો ખાસ જોજો, સરેરાશ ખર્ચની વ્યાખ્યા છે, કુલ ખર્ચને ઉત્પાદનના કુલ એકમો વડે ભાગવાથી જે ખર્ચ પ્રાપ્ત થાય છે તેને સરેરાશ કુલ ખર્ચ કહેવામાં આવે છે, અથવા બીજી રીતે સરેરાશ ખર્ચ એકમ દીઠ ખર્ચ પણ એને કહેવામાં આવે છે। હજી વિદ્યાર્થી મિત્રો બીજી વખત રિપીટ કરું છું, સરેરાશ ખર્ચની વ્યાખ્યા, કુલ ખર્ચને ઉત્પાદનના કુલ એકમો વડે ભાગવાથી જે ખર્ચ પ્રાપ્ત થાય છે તેને સરેરાશ કુલ ખર્ચ કહે છે, અથવા સરેરાશ ખર્ચ એકમ દીઠ ખર્ચ પણ એને કહેવામાં આવે છે। હવે વિદ્યાર્થી મિત્રો આપણે બીજી વ્યાખ્યા જોશું, સીમાંત ખર્ચ। તો એની આપણે પણ વ્યાખ્યા જોઈ લઈ, કુલ ખર્ચમાં એક એકમનો વધારો અથવા ઘટાડો થવાથી કુલ ખર્ચ, કુલ ઉત્પાદન ખર્ચમાં જે ફેરફાર થાય છે તેને સીમાંત ખર્ચ તરીકે આપણે ઓળખીએ છીએ। હજી વિદ્યાર્થી મિત્રો રિપીટ કરું છું, કુલ ઉત્પાદનમાં એક એકમનો વધારો અથવા ઘટાડો થવાથી કુલ ઉત્પાદન ખર્ચમાં જે ફેરફાર થાય છે તેને આપણે શેના તરીકે ઓળખીએ છીએ, સીમાંત ખર્ચ તરીકે આપણે ઓળખીએ છીએ। તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે જોશું હવે આપણે સરેરાશ ખર્ચ। તો સરેરાશ ખર્ચ એ એકમ દીઠ ખર્ચ ગણવામાં આવે છે। જો વિદ્યાર્થી મિત્રો ખાસ જોજો, સૂત્ર એનું પણ આપેલું છે, એ ખાસ જોજો, બરોબર છે। તો સરેરાશ ખર્ચ કયો છે, તો કે એકમ દીઠ ખર્ચ તરીકે આપણે ઓળખીએ છીએ। કુલ ખર્ચને કુલ ઉત્પાદન વડે શું કરવામાં આવે છે, ભાગવામાં આવે છે, બરોબર, અને એનાથી જે મળે છે આપણને શું મળે છે, સરેરાશ ખર્ચ મળે। તો સરેરાશ ખર્ચ બરાબર કુલ ખર્ચ છેદમાં કુલ ઉત્પાદન, બરાબર છે વિદ્યાર્થી મિત્રો। સરેરાશ સ્થિર ખર્ચ અને સરેરાશ અસ્થિર ખર્ચનો સરવાળો કરવાથી આપણને શું મળે છે વિદ્યાર્થી મિત્રો, સરેરાશ ખર્ચ મળે છે। શેમાંથી મળે છે, તો કે સરેરાશ સ્થિર ખર્ચ અને સરેરાશ અસ્થિર ખર્ચને શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, એનો સરવાળો કરવાનો। જો સરવાળો કરશો એટલે આપણને શું મળશે, સરેરાશ ખર્ચ છે એ મળી જશે।
હજી વિદ્યાર્થી મિત્રો આમ ન સમજાય તો આપણે એનું પણ ખાસ કરીને નીચે આપણે સૂત્ર આપેલું છે તો કે સરેરાશ ખર્ચ બરાબર સરેરાશ અસ્થિર ખર્ચ વત્તા સરેરાશ સ્થિર ખર્ચ વત્તા સરેરાશ અસ્થિર ખર્ચ બરાબર હજી રિપીટ કરી છે સરેરાશ ખર્ચ બરાબર સરેરાશ સ્થિર ખર્ચ પ્લસ સરેરાશ અસ્થિર ખર્ચ બરાબર ખાસ યાદ રાખજો કારણ કે સરેરાશ સ્થિર ખર્ચ અને સરેરાશ અસ્થિર ખર્ચનો સરવાળો કરવાથી આપણને શું મળે છે સરેરાશ ખર્ચ મળી જાય છે હવે એની વિદ્યાર્થી મિત્રો ખાસ જોશું અનુસૂચિ તો ઉત્પાદન એકમમાં દર્શાવ્યું છે કુલ ખર્ચ દર્શાવ્યું છે રૂપિયામાં દર્શાવ્યું છે અને સરેરાશ ખર્ચ છે એ રૂપિયામાં દર્શાવ્યું છે ખાસ વિદ્યાર્થી મિત્રો જોજો 100, 200, 300, 400 અને 500 હવે કુલ ખર્ચ 8,000, 6,000, 5,000, 6,000 અને 7,000 સરેરાશ ખર્ચ દર્શાવ્યું છે 80, 60, 50, 60 અને 70 જો વિદ્યાર્થી મિત્રો ખાસ જોજો 300 એકમથી જોતા જાજો વિદ્યાર્થી મિત્રો બરાબર હવે જો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ એની અનુસૂચિ જે વિસ્તારમાં દર્શાવી છે તો અનુસૂચિમાં દર્શાવ્યા મુજબ 300 એકમના ઉત્પાદન સુધી હવે જોજો વિદ્યાર્થી મિત્રો ખાસ સમજવાની વસ્તુ છે કે 300 એકમના ઉત્પાદન સુધી સરેરાશ ખર્ચ આપણને કેવું જોવા મળે છે ઘટેલું જોવા મળે છે જોઈ લ્યો વિદ્યાર્થી મિત્રો સરેરાશ ખર્ચ આપણને કેવું જોવા મળે છે તો કે ઘટેલું જોવા મળે છે હવે વિદ્યાર્થી મિત્રો જોશું આપણે સરેરાશ ખર્ચની વાત થાય છે તો કે ઘટેલું જોવા મળે છે જો 50ની માહિતી છે ખાસ જોજો વિદ્યાર્થી મિત્રો હવે શું કીધું કે 300 એકમે સરેરાશ ખર્ચ કેવું આપણને જોવા મળે છે પાછું લઘુત્તમ છે અને ત્યારબાદ શું થાય છે વધે છે હવે વિદ્યાર્થી મિત્રો પાછું એ જોશું હવે શું આપણને જોવા મળે છે તો કે અહીંયા વધી જાય છે અહીંયા લઘુત્તમ દર્શાવ્યું બરોબર છે તો અહીંયા કેવું થઈ ગયું સરેરાશ ખર્ચ છે એ વધી ગયું હવે વિદ્યાર્થી મિત્રો આપણે ખાસ આકૃતિ દ્વારા છે એની સમજૂતી મેળવશું અનુસૂચિ મુજબ આપણે એની આકૃતિ પણ આપણે જોશું ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો યુ આકારની એની આકૃતિ થાય છે એક્સ ધરી વાય ધરી બંને દર્શાવી છે વાય ધરી ઉપર સરેરાશ ખર્ચ રૂપિયામાં દર્શાવ્યું છે એક્સ ધરી ઉપર ઉત્પાદન ખર્ચ જે એકમમાં દર્શાવ્યું છે ઉત્પાદન ખર્ચ છે 100, 200, 300, 400 અને 500 દર્શાવ્યા છે ત્યાર પછી વાય ધરી ઉપર સરેરાશ ખર્ચ 0થી સ્ટાર્ટ થાય 0 આપણે ઉગમ બિંદુ દર્શાવીએ છીએ 20, 40, 60 અને 80 20-20ના ગેપ રાખેલા છે વિદ્યાર્થી મિત્રો ખાસ જોજો કે આ યુ આકારે જે આપણે સરેરાશ ખર્ચ રેખા છે એ દર્શાવી છે બરાબર છે તો ખાસ વિદ્યાર્થી મિત્રો જોઈ લ્યો આકૃતિ જે સરેરાશ ખર્ચ છે ખાસ કરીને દર્શાવ્યું છે તો ક્યાંથી ચાલુ થાય તો કે 300 એકમથી આપણે જોતું જવાનું છે પહેલાં આપણે ઉપર જાય છે આપણો સ્તંભ બરાબર છે આ 100, પછી 200, 300, 400 અને 500 બરાબર છે તો અહીંયાની જે રેખા છે અહીંયા યુ એકારે ભેગી થઈ જાય છે 300 એકમે જે દર્શાવી 50 બરાબર એ દર્શાવ્યું તો અહીંયા 50 બંનેની વચ્ચે 50 થાય છે વિદ્યાર્થી મિત્રો એક જ માહિતી જાણવાની છે બાકી આ બે કેવું થઈ ગયું છે વધેલું છે બરાબર હવે આપણે વિદ્યાર્થી મિત્રો ખાસ જોશું આપણે એની સવિશ્લેષણ જોશું આકૃતિમાં દર્શાવ્યા મુજબ સરેરાશ ખર્ચ રેખા 300 એકમની ઉત્પાદન સપાટીએ કેવી આપણને જોવા મળે છે ઋણ ઢારે જોવા મળે છે જો વિદ્યાર્થી મિત્રો ખાસ જોજો આ કયો ઢાર છે તો કે ઋણ ઢાર છે બરાબર અહીંયા સુધી 300 એકમની જ માહિતી દર્શાવું છું અહીંયા સુધીની જ એ ખાસ જોજો હવે આગળ જોશું ત્યારબાદ તે કયો ઢાળ દર્શાવે છે તો કે ઉપર તરફ જાય એટલે કયો ઢાળ આવી જાય છે આ માઇનસ છે આ પ્લસ થઈ ગયો બરાબર એટલે ઋણ ઢાર થઈ ગયો આ ઋણ ઢાર આ ધન ઢાર બરાબર વિદ્યાર્થી મિત્રો ત્યારબાદ તે ધન ઢાળ બની જાય છે આનો અર્થ એ થાય છે કે 300 એકમની સપાટીથી 300 એકમની ઉત્પાદન સપાટી સુધી સરેરાશ ખર્ચ કેવો છે તો કે ઘટે છે ત્યારબાદ શું થઈ જાય છે વધે છે આ રેખા અંગ્રેજીમાં શેના તરીકે આપણે ઓળખીએ છીએ વિદ્યાર્થી મિત્રો યુ આકાર તરીકે ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો આપણે ઓળખવામાં આવે છે
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે ખાસ જોશું આગળ એક હવે ખાસ વિદ્યાર્થી મિત્રો આમાં એક ઘણી વખત ક્વેશ્ચન એક માર્કનો પૂછાતો હોય છે જે આપણે યુ આકારની જે આકૃતિ છે તો કે સરેરાશ અસ્થિર ખર્ચની રેખા કેવી હોય છે જો વિદ્યાર્થી મિત્રો ખાસ જોજો સરેરાશ અસ્થિર ખર્ચની રેખા કેવી હોય છે તો સરેરાશ અસ્થિર ખર્ચની રેખાને અંગ્રેજીમાં અંગ્રેજી અક્ષરમાં ક્યાં તરીકે ઓળખાય છે તો કે યુ આકારના અક્ષર તરીકે ખાસ કરીને આપણે ઓળખવામાં આવે છે આ ખાસ યાદ રાખજો એક માર્કની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન છે એ પૂછાય છે હવે વિદ્યાર્થી મિત્રો આપણે ખાસ જોશું સીમાંત ખર્ચ તો કે સીમાંત ખર્ચ કોને કહેવાય તો વિદ્યાર્થી મિત્રો ખાસ પહેલાં એની આપણે અર્થ જોઈ લઈએ વ્યાખ્યા તો કે ઉત્પાદનમાં એક એકમના વધારા કે ઘટાડાના કારણે કુલ ઉત્પાદન ખર્ચમાં થતા ફેરફારને આપણે શેના તરીકે ઓળખીએ છીએ સીમાંત ખર્ચ તરીકે ઓળખીએ છીએ હજી એક વખત વ્યાખ્યા જોઈ લઈએ ઉત્પાદનમાં એક એકમના વધારા કે ઘટાડાના કારણે કુલ ઉત્પાદન ખર્ચમાં શું થાય છે ફેરફાર થાય છે એ ફેરફારને આપણે શેના તરીકે ઓળખીએ છીએ સીમાંત ખર્ચ કરીએ સરેરાશમાં શું આવતું હતું તો કે કુલ એકમોને ભાગવાથી બરાબર જે પ્રાપ્ત થાય છે એને આપણે સરેરાશ ખર્ચ કહીએ છીએ આની અંદર તો કે બંનેને શું કરવાનું છે વધારે કે ઘટાડાના કારણે કુલ ઉત્પાદન ખર્ચમાં જે ફેરફાર થાય એને સીમાંત આવક તરીકે આપણે ઓળખીએ છીએ ત્યાર પછી સીમાંત ખર્ચ સ્થિર ખર્ચથી કેવું હોય છે સ્વતંત્ર છે સ્થિર સીમાંત ખર્ચ સ્થિર ખર્ચથી સ્વતંત્ર છે ટૂંકા ગાળામાં ઉત્પાદનમાં ફેરફાર થતાં માત્ર અસ્થિર ખર્ચમાં જ ફેરફાર થાય છે વિદ્યાર્થી મિત્રો તો કે ખાસ કરીને અસ્થિર ખર્ચની અંદર જ ફેરફાર આપણને જોવા મળે છે તેથી સીમાંત ખર્ચ એ વધારાના એકમના ઉત્પાદનને લીધે અસ્થિર ખર્ચ છે એ કેવો થઈ જાય છે વધારે થઈ જાય છે બરાબર વિદ્યાર્થી મિત્રો ખાસ જોજો હજી પાછું રિપીટ કરું છું કે સીમાંત ખર્ચ સ્થિર ખર્ચથી કેવો છે સ્વતંત્ર છે ટૂંકા ગાળામાં ઉત્પાદનમાં ફેરફાર થતાં માત્ર કેવો થઈ જાય છે અસ્થિર ખર્ચમાં જ ફેરફાર થાય છે બીજે ક્યાંય ફેરફાર થતો નથી તેથી સીમાંત ખર્ચ એ વધારાના એકમના ઉત્પાદનને લીધે કેવો બની જાય છે તો કે સ્થિર ખર્ચમાં તેનો વધારો આપણને છે એ જોવા મળે છે શરૂઆતમાં ઉત્પાદન વધે જોજો ખાસ જોજો વિદ્યાર્થી મિત્રો શરૂઆતમાં ઉત્પાદન વધે ત્યારે અસ્થિર ખર્ચ શું થઈ જાય છે ઘટતા દરે વધે છે કેવા દરે તો કે ઘટતા દરે છે વધે છે તેથી સીમાંત ખર્ચ કેવો થઈ જાય છે ઘટે છે પરંતુ ઉત્પાદનની અમુક સપાટી પછી શું કીધું છે ઉત્પાદનની અમુક સપાટી પછી ઉત્પાદન કેવું થઈ જાય છે પાછું વધી જાય છે તો અસ્થિર ખર્ચ વધતા દરે શું થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો વધે છે તેથી સીમાંત ખર્ચ પણ શું થઈ જાય છે ત્યાં વધે છે હજી ફરી પાછું રિપીટ કરી શરૂઆતમાં ઉત્પાદન વધે ત્યારે અસ્થિર ખર્ચ કેવો થઈ જાય છે ઘટતા દરે વધે છે તેથી સીમાંત ખર્ચ પણ કેવો થઈ જાય છે ઘટે છે પરંતુ ઉત્પાદનની અમુક સપાટી પછી ઉત્પાદન વધે છે તો અસ્થિર ખર્ચ વધતા દરે વધે છે તેથી સીમાંત ખર્ચ પણ શું થઈ જાય છે વધે છે હવે વિદ્યાર્થી મિત્રો ખાસ એની અનુસૂચિ જોશું ઉત્પાદન એકમમાં દર્શાવ્યું છે કુલ ખર્ચ રૂપિયામાં દર્શાવ્યું છે અને સીમાંત ખર્ચ પણ છે એ રૂપિયામાં દર્શાવ્યું છે તો ઉત્પાદન એકમ 0 થી 7 0 1 2 3 4 અને 5 કુલ ખર્ચ રૂપિયામાં છે 40 45 49 52 57 અને 64 સીમાંત ખર્ચ 40 છે - 0 છે પછી 5 4 3 5 અને 7 આવી રીતના દર્શાવેલું છે વિદ્યાર્થી મિત્રો ખાસ જોજો હવે વિદ્યાર્થી મિત્રો એની અનુસૂચિ આપણે જોઈ અનુસૂચિમાં દર્શાવ્યા મુજબ ઉત્પાદનના ત્રીજા એકમથી હવે વિદ્યાર્થી મિત્રો અહીંથી આપણે જોવાનું છે આમાં 300 જોયા હતા આમાં તમારે ત્રીજા એકમથી જોવાનું છે ઇઝી અને સિમ્પલ છે નો ટેન્શન ઉત્પાદનના ત્રીજા એકમો સુધી સીમાંત ખર્ચ કેવો થઈ જાય આ કેવો આપણને જોવા મળે છે
घटेलो જોવા મળે છે અને પાછો કેવો છે ઘટે તો છે પાછો લઘુત્તમ બને છે કેવો થઈ જાય છે ઘટે છે પાછો લઘુત્તમ છે ત્યારબાદ ઉત્પાદન વધતા સીમાંત ખર્ચ પણ કેવો થઈ જાય છે વધે છે જો વિદ્યાર્થી મિત્રો અહીંયા વધેલો છે બરોબર પછી અહીંયા વધે છે અહીંયા કેવો થઈ જાય છે સીમાંત એટલે મીન્સ કે લઘુત્તમ થઈ જાય છે બરોબર છે હવે વિદ્યાર્થી મિત્રો એની આકૃતિ જોશું ખાસ એની આકૃતિ જોજો બરોબર તો કે હોકી સ્ટિક જેવી એની આકૃતિ છે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો એક્સ ધરી અને વાય ધરી દર્શાવી છે તો કે એક્સ ધરી ઉપર ઉત્પાદન એકમ દર્શાવ્યું છે અને વાય ધરી ઉપર વિદ્યાર્થી મિત્રો સીમાંત ખર્ચ દેખાડેલું છે બરોબર ઉગમ બિંદુઓથી વન આપણે દર્શાવ્યું છે વાય ધરી ઉપર એક બે ત્રણ ચાર પાંચ અને સાત બરોબર ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ઉત્પાદન એકમ એક બે ત્રણ ચાર અને પાંચ બરોબર વિદ્યાર્થી મિત્રો હોકી સ્ટિક જેવી આપણે આકૃતિ છે આની દર્શાવેલી છે જે ત્રણ એકમે આપણે વાતચીત થઈ હતી બરોબર છે એમાં 300 એકમે ત્રણ એકમે દર્શાવેલી છે બરોબર તો અનુસૂચિની અંદર છે જ કે આકૃતિ દર્શાવ્યા મુજબ ઉત્પાદનના ત્રીજા એકમો સુધી ખાસ જોજો ત્રીજા એકમે આપણને શું જોવા મળે છે કેટલા આવે છે તો કે 49 આવે છે બરોબર ત્રીજા એકમે 52 આવે છે વિદ્યાર્થી મિત્રો તો આપણે ખાસ 52ની માહિતી લેવાની પણ આપણે 10 નથી લીધા આપણે 1 2 3 4 લીધા છે બરોબર વિદ્યાર્થી મિત્રો હવે વિદ્યાર્થી મિત્રો આપણે એની આ સીમાંત આ રેખાને સેના તરીકે આપણે ઓળખીએ છીએ વિદ્યાર્થી મિત્રો ખાસ તો કે સીમાંત ખર્ચ બરોબર છે ઓલું સરેરાશ ખર્ચ હતું બરોબર અને આને આપણે સીમાંત ખર્ચ તરીકે આપણે ઓળખીએ છીએ સીમાંત ખર્ચ રેખા આકૃતિમાં સીમાંત ખર્ચ રેખા ત્રીજા એકમ સુધી કેવી હતી આપણે તો કે ઋણ ઢાળવાળી જોવા મળે છે અને ત્યારબાદ તે ધન ઢાળ બને છે જો વિદ્યાર્થી મિત્રો ખાસ જોજો ઓની જેમ જ છે એમાં કાંઈ આમાં ફેરફાર નથી બંનેની અંદર આકૃતિની અંદર ખાસ વિદ્યાર્થી મિત્રો જોજો કે આ બાજુ છે એ ધન ઢાળ છે અહીંયાથી પાછું ફરી જાય છે તો અહીંયા કેવો થઈ જાય છે ઋણ ઢાળ આ માઇનસ આ પ્લસ બરોબર વિદ્યાર્થી મિત્રો એટલે ભૂલતા નહીં ત્યાર પછી આગળ જો વિદ્યાર્થી મિત્રો આપણે આકૃતિમાં સીમાંત રેખા ત્રીજા એકમ સુધી ઋણ ઢાળ દર્શાવેલી છે ત્યારબાદ તે કેવી થઈ જાય છે તો કે ધન ઢાળ બને છે સીમાંત ખર્ચ ઝડપથી ઘટે છે જો સીમાંત ખર્ચ કેવો છે તો કે ઝડપથી ઘટે છે અને ઝડપથી પાછો વધે પણ છે ઝડપથી ઘટી પણ જાય છે ઝડપથી પાછો વધી પણ જાય છે જેથી સીમાંત ખર્ચ રેખા હોકી સ્ટિક આકૃતિની હોય છે જો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો આકૃતિ કેવી છે એની હોકી સ્ટિક જેવી એની આકૃતિ આપણને ખાસ કરીને જોવા મળે છે તો વિદ્યાર્થી મિત્રો ખાસ એક સૂચના છે ખાસ એક નોંધ છે બધા પ્રશ્નો ફેરબુકની અંદર લખવા એ ફરજિયાત છે બરોબર વિદ્યાર્થી મિત્રો ખાસ નોંધ કરી લેજો પ્રશ્ન શાંતિપૂર્વક લખી લેજો અને શાંતિપૂર્વક છે સમજી લેજો એવી આશા સાથે વિદ્યાર્થી મિત્રો ખૂબ આભાર તમારો જય હિન્દ જય ભારત જય શ્રી કૃષ્ણ થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો